માં નગારા વાગી રહ્યા છો. અદભુત આપણું આ નવું વર્ષ. આમ તો આપણું નવું વર્ષ એટલે દિવાળી પછીથી કહું છું, મહિનો દોઢ મહિનો થઈ ગયો. પણ કહેવાનો મારો અર્થ એ છે, આ વર્ષમાં બબે દિવાળીઓ હમણાં આવશે આપણા માટે, બબે દિવાળીઓ. હા, એક ચારણ સમાજ માટે નહીં, અઢારે વર્ણ માટે અમારી મઢડાવાળી સોનબાઈની શતાબ્દી વર્ષ આવે છે 13 તારીખે. 11, 12 અને 13 એ માય ભક્તો ઉમટી પડવાના છે મઢડાના ટીંબે. ભગવતીના અંતરિક્ષમાંથી નગારા વાગતા આવે છે. જગદંબા હોનલ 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 સાતું આવે છે. આવે હોનલના બાળુડા, આવે મઢડાના ટીંબે, આવે કરેણીના ટીંબે, આવે સોનબાઈના સોરુડા, આવે ઈ દિવાળી. આ સોનબાઈ નો શતાબ્દી મહોત્સવ ની બીજની દિવાળી આવી રહી છે, ઈ દિવાળી આપણે ઉજવી લઈશું. ત્યાં તો અવધ નરેશ નો યુવરાજ, ભારત નો આર્યપુત, પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, 22 જાન્યુઆરી 2024 ના અવધ નરેશ અયોધ્યાની જેને કહેવાય મંદિરમાં પ્રતિષ્ઠા થવાની છે. એનાથી વધારે હે મારા નાથ સોમનાથ, હે દ્વારકા વાળા, હે રામ, હે કુળદેવી, 500 વર્ષથી અમારી બાપ દાદાની પેઢીઓ રાહ જોતી હતી, મારો રામ મારો રામ મારો રામ મારો રામ. પણ મારો રામ ક્યાંય હતા? એને અયોધ્યામાં નહોતું કાંઈ, અયોધ્યામાં બેહણા એના હારા આપણે દેખાતા નહોતા, સાપરામાં બેઠા હતા. મારો રામ મારો રામ મારો રામ. પણ દાદા સોમનાથ, તે અમને કોઈ એમ પૂછે કે શું આપ્યું સોમનાથે આપણને, દ્વારકા વાળાએ શું આપ્યું? તો આ 21મી સદીમાં 22 તારીખે આપણી હાજરી છે. આનાથી મોટું આપણે દુનિયામાં શું જોઈએ? આપણે જીવી છીએ અને નજરે પ્રતિષ્ઠા જોવાના છે આપણે જ્યારે. આનાથી વધારે કયો આપણો આનંદ હોય કે આપણો રામ બે બિરાજમાન થવાના છે અયોધ્યામાં મંદિરમાં. એટલા માટે મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હા મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલે ગા. ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. જય સિયારામ જય સિયારામ. આપણે 22 તારીખે ઘરે ઘરે દીવડા થવા જોઈએ સમગ્ર ભારત વર્ષમાં. ઘરે ઘરે આપણી ઝૂંપડી થી લઈને બંગલા સુધી હણગારી દીવડા કરી હળી મળી અને સરસ મજાના તૈયાર થઈને મારો રામ આવ્યો, અવધ મેં રામ આયા હે. અને તેથી તો દીવડા કરશું, પણ હટાણે મોબાઈલ લઈને એકાદ મિનિટ માટે આપણે દીવડા પ્રગટાવીએ એના નામના, ભગવાન રામના નામના. બધાય પાસે મોબાઈલ છે, કરો તો બધાય એક આરે બધાય, ભલે 1/2 મિનિટ 20 મિનિટમાં બંધ કરી દીધો, પણ એકવાર બધાય જેટલા મોબાઈલ હોય. જેના પાસે ટમટમિયા હોય કરો મારો બાપ. એટલા માટે જહાં રામને જન્મ લિયા હે મંદિર વહી બનાએ, ભગવા સારે ભારત મેં લહેરાએંગે, રામ નામ કા પીકે પ્યાલા, રામ નામ કા પીકે પ્યાલા, રામ કી ધૂન મેં ડોલેગા. છેલ્લી વાર બધાને બોલવાનું છું, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા.
સ્વાહા ઘડીએ મન માર મોયો તમે હાલ કરો તો થોડી તરત આવે મોગલ આવે સારું જવું હોય કહેવાય ઓલામાં તું દાદા એટલું જ સમજો બેન કઈ ને સાવે તો હું એમ સમજુ વાસળો સાવે ગાળો સાવે આજે કોઈ પણ મહાપુરુષ ને કોઈ સંત ને કોઈ સુરવીર ને કોઈ દાતાર ને ભગવાન ને પણ અહીંયા ઉતારવો હશે કોઈ ડાઉનલોડ નહીં થાય એને કોઈક માં જન્મ આપશે તૈયારી મારા દેશની દીકરીઓને કરવી પડશે કે તમારે કેવા સંતાનને આ ધરતીમાંથી ઉતારવા છે કે 30 સેકન્ડ ની રીલ બનાવી જીવન પૂરું કરી દેવું છે એ તમારા હાથમાં છે ભલા માણસ આ ધરાવીણ ધન નો નિપજે અને કુળવીણ માળું ન હોય કળજગને જોરે કરીને કોગદી થોરમાં કેળા થાય પણ એમાં મીઠપ ન મણાય હાસું આપણા આઈકોન આપણા રોલ મોડલ એ તો જેમ કીધું એમ આ બાજીરાવ પેશવા હોય શિવાજી હોય પ્રતાપ હોય દેવાય બોદર આપણા રોલ મોડલ હોય શકે હે આપણા રોલ મોડલ ભગતસિંહ હોય ચંદ્રશેખર આઝાદ હોય જોગીદાસ કુમાર હોય કાદુ મકરાણી હોય આ આપણા રોલ મોડલ હોય
આ બોલિવૂડ વાળા પાવડરી આપણા રોલ મોડલ નો એટલું નક્કી કરી લેજો તમે જરૂર. ધોળા પાવડર સ્કૂલો સુધી કોલેજો સુધી પુગાડી દીધા ઓલા પાવડર હુંગવાના ધોળા. અને સીધા કરોડો ના આપણે વિચાર થાય એટલા હજાર કરોડ નો ડ્રગ્સ તમે વિચાર તો કરો. ચારે બાજુથી આ બહ બહાટી બોલાવે હાવ. અને એમાંથી આપણે સંસ્કૃતિની મસાલો લઈને હામા હામા પવન અને વાવાઝોડા સામે અમારી આ વાતો અમારે કરવી ને આ બધી સંસ્કારની સંસ્કૃતિની. એ તો વાવાઝોડામાં મસાલો હળગતી રાખવા જેવું છે. જ્યારે સિનેમા જુઓ, ટીવી ખોલો, મોબાઈલ ખોલો, જાહેરાત તમે અડધી કલાક આરે બહેન નો જોઈ શકો. બાપ ને દીકરી કે ભાઈ ને બેન તરત એકાદા નું અવળું જોઈ જવું પડે. એક જ આ ડાયરાના સંતવાણીના મારા સ્ટેજ એવા છે. બાપ ને દીકરી, ભાઈ ને બેન, ગુરુ ને શિષ્ય હારે બેહીને સાંભળી શકે. એ પરંપરા જળવાય મારા દેશની દીકરીઓ. મારી પાસે નકરી અનેક વાતો પડી છે, કાયમ કહું છું કે એની બહુ જવાબદારી છે. દીકરીઓની તાકાત જે છે ભારત વર્ષની, એની એને ખાલી ખબર પડી જાય ને. મેં કીધું કે પોતા પાસે અડધી કલાક સાંજે બેહવાનું ચાલુ કરીએ આપણે. દુનિયા પાસે બહુ બેઠા, મોબાઈલ પાસે બેઠા, બધી એ બહુ જરૂરી છે. અને એ થઈ જાય. મારી દીકરીઓને કહું, માવડીઓને, તમારા બાળકોને અઠવાડિયે એકાદી વાર્તા નાનકડી સંભળાવજો. એકાદી વાર્તા, એકાદું ગીત હાલડું, અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં. એ જરાય દુઃખી નથી, ભલે આહુડા પાડે એને હાવ મોજ મજા છે ને, તમે ખોટા દુઃખી થાવ છો. હા, આમ ઘણા તો ફરિયાદ કરે હેરમાં કે અનુપમા ચાલતી હોય તો ખાવા નથી દેતા ઘરે. સાનુ મુના બે હોય એડ આવવા દો, અનુપમા ચાલે છે. આ અનુપમો બિચારો હાવ હુકાઈ ગયો, એનું હું આ મેકઅપ ના બિલ આ પૂરા પાડે છે ને. અને એ બિચારી એને હટાણે ખાવા ન દેવું અનુપમા સારું થઈ. અને સિરિયલો મને વધારે થાય, માફ કરજો પણ મારો સ્વભાવ હવે રેવાય નહીં કહેવાય છે. સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા, અને કોના રૂમમાંથી કોણ નીકળે એ નક્કી જ નહીં, તોય 1700 એપિસોડ હાલે. યાર મારે કેને કહેવા જવું આમાં. આ પીડા થાય એટલે દરાર બોલાઈ જાય, પીડા થાય એટલે. બાપા બેહી જાઓ, ઘડીક બેહી જાઓ. બાપા હાવ લાલ લુગડાનો હરાપ લાગે ઘરમાં ડોહીમાં ને વંદન વાવાઝોડા હાસ્યા. ઈ ડોહીમાં છે ક્યાં ડોહી? એટલે આમાં અહીંયા આવ્યા છે ડોહીમાં એમ કહું છું. એ નહીં આમ મેં કીધું, આવ્યા છે ક્યાં એમ. એ જૂના જમાના ડોહીઓને મારા વંદન છે, વાવાઝોડો હાસવતા હતા. આ તમે પણ નકરા, મને ક્યાં ખબર. મારે હજી સુધી કોઈ દી બોલવા ફેર નથી પીડ્યો, પણ કોઈ દી બીજાનું સાંભળી ન બોલાયો. માતાજીની દયા એવી છે કે હજુ સુધી શબ્દો ખેંચવા નથી પડ્યા, પણ બીજા કિયન બોલી તો ખેંચવાનું ટાણું આવી જાય. હે આસી વાત ને, હવે કોઈ દી કોકી એમ ન બોલું. એ તો વાંધો ન આવ્યો, ધીરે ધીરે વળી. લગર પછી શું થાય, મારી એકચ્યુઅલી મારી ભૂલ હતી ને, મેં મારા શબ્દો પાછા આ કઈ દોરડું છે પાછું ખેંચાય. બોલ મોલો મોલે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તો કે. હળવું વાતાવરણ થઈ ગયું છે. માવડી ગામડાને મજા આવે. પરસોત્તમ મહિનામાં જોયા જેવું ગાતા આવે. કાનાને કપડા પહેરાવો રે, કાનાને તૈયાર કરો રે, તો ઓલો ભાભો આવે. ઈ કાનુડાને એક બાજુ મૂક ને મારા ડોલમાં પડાવી ધોઈ દે ને. મજા આવે બાબાના બાબલા. પણ આ ધન આપણે વિહ્વરા હવે જોવા મળશે દેશી બાબાઓને બધા. હા એને હાચવી લેવા જેવું ખરું.